हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं चाट पूरी रेसिपी। तो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो विडियो ने लाइक चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो एक वासण में 1 कप जेटलो मेंदो लेशुं। तमे घઉં અને મેંદો मिक्स करीने पण बनावी शको। त्यारबाद एमां नाखीशुं 1/4 टीस्पून जेटलुं मीठुं, 1/4 टीस्पून जेटलुं लाल मरचुं पाउडर, 1/4 टीस्पून जेटली हळदर, हाफ टीस्पून जेटलुं संचळ, हाफ टीस्पून जेटलो आमचूर पाउडर અને हाफ टीस्पून जेटलो चाट मसालो અને છેલ્લે મોણમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખી દેશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। અને હવે આપણે ચાટ પૂરીનો લોટ બાંધી લેશું। તો ચાટ પૂરીના લોટ માટે આપણે અહીં 1/3 કપ જેટલું પાણી લીધું છે, જેને આપણે ધીરે ધીરે કરતા નાખતા જઈ અને કઠણ એવો લોટ બાંધી લેવાનો છે। તો પાણી એકસાથે બધું ન નાખવું, જેટલું પાણીની જરૂર પડે એટલું નાખીને એકદમ કઠણ જેવો લોટ બાંધી લેવાનો છે। तो आ આપણું ચાટપુરીનો લોટ છે બંધાઈને તૈયાર થઈ ગયો છે। છેલ્લે આપણે એમાં અડધી ચમચી જેટલું તેલ નાખી અને સારી રીતે કૂણવી લેશું। અને ત્યારબાદ તમે જોઈ શકો છો એમ કે 1/3 કપ પાણીમાં હજી પણ 2 થી 3 ચમચી જેટલું પાણી બચ્યું છે। તો આપણે અહીં ટોટલ 1/4 કપ જેટલું પાણી નાખી અને કઠણ એવો લોટ બાંધી લીધો છે। હવે આ ચાટપુરીના લોટને આપણે ભીના કપડાથી ઢાંકીને 15 થી 20 મિનિટ માટે રેસ્ટ ઉપર રાખી દેશું। ત્યાં સુધીમાં આપણે ઉપર છાંટવાનો મસાલો બનાવીએ। તો એક બોલમાં હાફ ટીસ્પૂન જેટલું સંચળ, 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। તો આપણે ચાટપુરી ઉપર છાંટવાનો આ મસાલો છે તૈયાર થઈ ગયો છે। હવે આપણે આને સાઈડમાં રાખી દેશું અને જે આપણે લોટ બાંધ્યો હતો એ પણ 15 થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે। તો એ જોઈ લઈએ આપણે। તો લોટ છે સારી રીતે સેટ થઈ ગયો છે। એક વખત કૂણવી અને એના એક સરખા બે લુવા કરી અને હવે આપણે એની એકદમ મોટી પાતળી રોટલી વણવાની છે। તો હવે આપણે લુવાને પાટલા ઉપર રાખી અને એકદમ મોટી સાઇઝની પાતળી રોટલી વણી લેશું। તમે જો નાના લુવા કરી અને એક એક પૂરી વણવા માંગતા હોય તો એમ પણ વણી શકો છો, પણ આવી રીતે એકદમ મોટી પૂરી વણી અને કોઈ પણ કૂકી કટર હોય એનાથી તમે એને કટ કરી લેશો તો તમારું કામ છે ફટાફટ પણ થઈ જશે। તો રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે। હું તમને એની થિકનેસ બતાવી દઉં તો આ ટાઈપની પાતળી રોટલી વણવાની છે। હવે તમારી પાસે કોઈ પણ કટર હોય એનાથી રાઉન્ડ શેપ આપી દેશું। અહીં જો તમારી પાસે આવું કટર ન હોય તો તમે કોઈ પણ વાટકીની મદદથી પણ શેપ આપી શકો છો। તો હવે આ પૂરી છે ફૂલે ને એની માટે કાંટા ચમચીથી આપણે આવી રીતે કાણા પાડી લેશું અને જે આપણે કટરથી ઇમ્પ્રેશન પાડી તેમાં ફરી વખત થોડું પ્રેસ કરીશું એટલે પૂરી છે એ અલગ થઈ જશે। તો આપણી આવી રીતે બધી જ પૂરી તૈયાર કરી લેવાની છે। તો તમે જોઈ શકો છો એમ મારી પાસે બધી જ પૂરી તૈયાર થઈ ગઈ છે। હવે આ પૂરીને 10 મિનિટ માટે છોડી દેશું અને ત્યારબાદ એને તળવાની છે। તો લો ગેસની ફ્લેમ પર મેં તેલ ગરમ કરવા રાખી દીધું હતું અને લોટ નાખીએ તો ધીરે રહીને ઉપર આવે છે, એનો મતલબ કે તેલ પરફેક્ટ ગરમ છે। અહીં હાઈ ફ્લેમ પર પૂરી નથી તળવાની। તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે। તો પૂરી છે એકસાથે 4 થી 5 જેટલી નાખી દઈશું અને એને લો ફ્લેમ પર તળી લેશું। જો તમારી પાસે વધારે ક્વોન્ટિટીમાં તેલ હોય તો તમે એને મીડિયમ ગેસની ફ્લેમ પર તળી શકો। હાઈ ફ્લેમ પર આ પૂરી તળવી નહીં, નહીંતર ક્રિસ્પી નહીં બને। અને તમે જોઈ શકો છો એમ કે અહીં પૂરી છે એ ધીમે ધીમે ઉપર આવે છે અને એકદમ લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવી કરવાની છે, એકદમ બ્રાઉન જેવી નથી કરવાની। આનો કલર થોડો યલોઇશ જેવો જ હોય છે ચાટ પૂરીનો। તો આપણું આ પહેલી બેચ છે તળાઈને તૈયાર છે। હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું અને જે આપણે મસાલો બનાવ્યો તો એ આવી રીતે ગરમ પૂરી જ્યારે તળીને બહાર કાઢીએ તો તરત જ એને છાંટી દેવાનો, જેનાથી એ મસાલો છે પૂરીમાં તરત ચોંટી જાય। તો આ રીતથી હું બીજી બધી જ પૂરી તળી લઈશ અને તમે જોઈ શકો છો એમ છેલ્લી બેચ મેં તળીને તૈયાર કરી લીધી છે અને એના પર આપણે થોડો મસાલો જે બનાવ્યો તો એ પણ સ્પ્રિંકલ કરી દઈશું। તો આપણી આ ચટપટી ચાટપુરી તૈયાર છે। આ ચાટપુરી છે એને તમે કોઈ પણ ચાટ જ્યારે બનાવો ત્યારે યુઝ કરી શકો છો। સેવ પૂરી છે અથવા તો ભેળ છે એમાં પણ તમે એને નાખી શકો છો। તો આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।